તમને ખાલી આ મારો એક સિમ્પલ વિડીયો એની માટે છે કે તમે કેવી રીતે ટેન્ડમને યુઝ કરો. કોઈ બી ટેન્ડમ હોય, તમે એપ્કોનો લ્યો, સ્લીકનો લો, હેફલેનો લ્યો, બ્લમનો લ્યો, કે તમે કોઈ બી ટેન્ડમ તમે કેવી રીતે વાપરો એ તમને મારે ખાલી કેવું છે. આ ટેન્ડમ તમે ખોલ્યું ને, આની પ્રોપર રીત કેવી છે, આવી રીતે જ બંધ કરવાનું છે, બરાબર છે. હવે તમે આને આમ બંધ કરશો ને તો એની અંદરની મિકેનિઝમ ખરાબ થઈ જશે. તમે 15, 20, 30 વાર સુધી વાપરશો ત્યાં સુધી વાંધો નહીં આવે અને પછી બગડવાનું જ છે. પણ તમે તમને વિડીયો એની માટે આપું છું કે તમે બસ આ મૂકો, થઈ જ જશે. એ ટિપિકલ પુશ આપવાનો છે. તમે 4-5 વાર યુઝ કરશો ને તમને આઈડિયા આવી જશે. હવે આ હિન્જીસની વાત કરું, છોડી દો. અગર એ ખરાબ હશે ને તો ચાલવાનું નથી. થઈ જાય છે ને. હવે આને આવી રીતે ધક્કો ના મરાય, કાં તો અહીંયા તમે આમ ખોલ્યું ને આમ બંધ ના કરાય. આને તમે આમ સિમ્પલ, ઓકે. તો આટલું ધ્યાન રાખજો. થેન્ક યુ.